नमस्कार इंडिया न्यूज ना विशेष बुलेटिन आपनो सूरत साथे हूं छु शीतल पटेल। समाचारों नी शुरुआत करिए ते पहला एक नजर मुख्य समाचार ऊपर। भाजप कार्यालय पर विरोध करवा पहुंचेला आपना कार्यकरो पर पोलिस नो लाठी चार्ज, संख्या बंद कार्यकरो ने अटकाया। आपना कार्यकरो ने भाजप कार्यकरो ए मार मार्या नो वीडियो वायरल। शहर में गर्मी ना प्रमाण में घटाड़ो नोंधायो, परंतु असह्य उकड़ाट बफारो यथावत। कतारगाम में एक महाराष्ट्रीयन परिवार ने धर्मांतरण करावातु होवानी वात पुलिस दौड़ी गई। अने सूरत खाते पाटीदार ग्लोबल समिट में 7 लाख लोगों उमटी पड़ा नोदाव। જોઈએ સમાચાર વિસ્તારથી। સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આપના કોર્પોરેટરોના ધરણા બાદ ગતરોજ માર્શલો દ્વારા કોર્પોરેટર ઉપર ગુજારવામાં આવેલા સિતમનો પડઘો આજે પડ્યો હતો। સંખ્યાબંધ કાર્યકરો આજે ઉધના ભાજપ કાર્યાલય પર ઘસી આવતા પોલીસ અને ભાજપના કાર્યકરો સાથે આપના કાર્યકરો વચ્ચે ઝપાઝપી થઈ હતી। પોલીસે લાઠીચાર્જ કરવા સાથે આપના કાર્યકરોને અટકાયત કરી હતી। शनिवारे आम आदमी पार्टी ना नगर सेवकों द्वारा सूरत महानगर पालिका नी सामान्य सभा मा धरना पर बेसी गया था। तेमज आखी रात पालिका नी सामान्य सभा ना हॉल मा वितावी हती। गतरोज पालिका ना मार्शलो द्वारा आपना कॉर्पोरेटरो उपर बळजबरी वापरीने तेमने पालिका माथी बहार काढवामां आव्या हता, जेमा केटलीक महिला कॉर्पोरेटरो ना कपड़ा फाट्या हता, तो एक नगर सेवक नो मार्शल द्वारा गळू दबावी देवामां आव्यो हतो। आ घटनाना तीव्र प्रत्याघात पड्या छे अने आजे बपोरे आपना प्रदेश प्रमुख गोपाल इटालिया सहित आपना कार्यकरो उधना भाजप कार्यालय खाते मोर्चो लईने पहोंच्या हता। आ स्थळ पर आपना कार्यकरो पहोंचे ए पहेला ज हाजर पोलीस जवानो अने भाजपना कार्यकरोए आपना कार्यकरो पर तूटी पड्या हता। मारामारी अने धक्का मुक्कीना दृश्य सर्जाया हता। पोलीसे लाठीचार्ज करीने आप कार्यकरोने भगावाना प्रयासो कर्या हता। उपरांत भाजपना कार्यकरो अने आपना कार्यकरो वच्चे छूटा हाथनी मारामारी पण थई हती। पोलीसे समय सूचकता वापरीने आपना कार्यकरोनी अटकायत चालू करवामां आवी हती। तेमज रेलीमां आवेला आपना कार्यकरोने बोचीथी पकड़ीने पोलीस मोबाइल वान अने जीपमां भरी तमाम सामे अटकायती पगला भरवामां आव्या हता। आपना कार्यकरो आववाना होवानी अगाउथी जाण होवाथी भाजप कार्यालय खाते चुस्त बंदोबस्त गोठवी देवामां आव्यो हतो। जो के तेम छतां पण पोलीसनी हाजरीमां ज आप अने भाजपना कार्यकरो बाखड्या हता। पोलीसे आ मामले गुनो दाखल करवानी तजवीज हाथ धरी छे। આપ પાર્ટીને હંમેશા કઈ નવું નવું નાટક જોઈએ અને નાટક નોટંકી એટલે જ કહેવામાં આવે છે। પરમ દિવસે જે સામાન્ય સભા હતી, સામાન્ય સભામાં આપના કોર્પોરેટર દ્વારા ઉભારો કરવામાં આવેલો અને ઉભારા દરમિયાન સભા બરખાસ્ત કરવામાં આવેલી, એના માટે એ લોકો ધરણા કરે અને આજે અમારી કાર્યાલય સુરતની ઉધના ખાતે આવેલી કાર્યાલય ઉપર એ લોકો હલ્લાબોલ કરવા અને હુમલા કરવા આવેલા એ હુમલાખોરોને રોકવા માટે ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તા એક જૂથ થઈ એનો સામનો કરેલો। સભા રેગ્યુલર જે પ્રમાણે ચાલે તે પ્રમાણે સરસ રીતે ચાલતી હતી, પણ દર વખત વિકાસના કામોને આડે આવી આપ પાર્ટી હંમેશા વિરોધ કરતી હોય છે, જે વસ્તુનો વિરોધ કરવા જેવો નહીં હતો। માન્ય મેયરશ્રીને બી આવેદન આપ્યું કે તમે હવે બંધ થાઓ, આગળ સભા ચાલુ રાખીએ, પણ એ લોકો માન્યા નહીં અને સભા બરખાસ્ત કરવામાં આવી। જીઆર પાટીલે જે રીતે મહિલાઓનો અપમાન કર્યું છે, મારામારી કરી અને મહિલાઓ સાથે પણ ગેરવર્તન કર્યું છે, એના વિરોધમાં સી આર પાટીલના વિરોધમાં આજે અમે આ ભાજપના કાર્યાલય વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે। જે રીતે સુરત કોર્પોરેશનમાં આમ આદમી પાર્ટીની સફળ સભા પછી ભાજપ બોખલાઈ ગઈ, ડરી ગઈ અને મહિલાઓ સાથે મારામારી કરી અને જે રીતે એમણે જે રીતે માથાકૂટ કરી મહિલાઓના કપડાં ફાડી નાખ્યા, મહિલાઓને માર માર્યો, કોર્પોરેટરોના ગળા દબાવવાની કોશિશ સી આર પાટીલના ઈશારે ભાજપે જે કરી છે। છેલ્લા 3 દિવસથી સુરતમાં આપ અને ભાજપના કાર્યકરો વચ્ચે ખટરાક ચાલી રહ્યો છે। બપોરે ઉધના ભાજપ કાર્યાલય ખાતે આપ અને ભાજપના કાર્યકરો વચ્ચે થયેલી મારામારી બાદ વધુ એક સ્થળે આપના કાર્યકરોને ભાજપ કાર્યકરોએ મારપીટ કર્યાનો વિડીયો વાયરલ થયો છે।
ઉધના ભાજપ કાર્યાલય કમલમ પાસે આપ અને ભાજપ કાર્યકરો અને પોલીસ વચ્ચેની બબાલ બાદ ઉધના વિસ્તારમાં ભાજપ કાર્યાલય નજીકથી પસાર થઈ રહેલા આપના કાર્યકરોને કેટલાક ભાજપના કાર્યકરોએ ઘેરી લીધા હતા, તેમજ તેમને મારપીટ કરી હતી। अचानक ज भाजप कार्यकरोए करेला हुमला थी आपना कार्यकरो में दौड़धाम मची थी। आ मारामारी ने जोईने पोलीस पण दौड़ी आवी हती, जो कि तेम छता पण पोलीसनी हाजरी में आपना कार्यकरो ने भाजप कार्यकरोए मारपीट करी हती। आप अने भाजपना कार्यकरो वच्चेनी दुश्मना वट वधी रही छे अने भाजपनो शेज पण विरोध करनारा उपर सीधो हुमलो करी देवामां आवतो होय छे। आवा संजोगोमां आपना कार्यकरो पर भाजपना कार्यकरो द्वारा करवामां आवेला हुमलानो वीडियो पण वायरल थयो छे। सूरत शहर में तापमान नो पारो 42 डिग्री पर पहुंचा बाद हवे पवन की दिशा बदलाता गर्मी ना प्रमाण में घटाड़ो नोंधायो छे। शहर ना महत्तम तापमान में घटाड़ो नोंधायो छे, परंतु भेजनु प्रमाण वधवाने कारणे शहरीजनोए असह्य उकळाट अने बफारो अनुभव्यो हतो। सूरत शहर में 2-3 दिवस पहला महत्तम तापमान नो पारो 42 डिग्री पर पहुंचो हतो અને શહેરીજનોએ હીટવેવનો અનુભવ કર્યો હતો। બે દિવસથી સુરતમાં પવનની દિશા બદલાઈ છે અને આજે પણ સુરત શહેરમાં દક્ષિણ પશ્ચિમી દિશામાંથી પવન ફૂંકાતા શહેરના મહત્તમ તાપમાનમાં 8 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો। શહેરના હવામાનમાં ભેજનું પ્રમાણ 82% જેટલું નોંધાયું હતું, જેને કારણે શહેરીજનોએ અસહ્ય ઉકળાટ અને બફારો અનુભવ્યો હતો। શહેરીજનો સતત પરસેવે રેઝિબ થયા હતા। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરનું આજનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી જેટલું રહ્યું હતું। શહેરમાં આગામી દિવસોમાં પવનની દિશા બદલાવા સાથે ગરમીના પ્રમાણમાં વધારો થશે એવું હવામાન વિભાગનું કહેવું છે। તેમજ શહેરમાં આ સપ્તાહના અંત સુધીમાં ફરી વખત હીટવેવની અસર જોવા મળશે। હાલમાં પણ શહેરીજનો આકરા તાપ અને અસહ્ય ઉકળાટથી હેરાન પરેશાન થઈ ગયા છે। હવામાન વિભાગ દ્વારા શહેરીજનોને ગરમીથી બચવા માટે બપોરના સમયમાં પૂરતી તકેદારી રાખીને જ બહાર નીકળવા માટે જણાવવામાં આવ્યું છે। સુરતના કતારગામ ત્રિલોક સોસાયટી ખાતે એક મરાઠી પરિવારના ઘરે ખ્રિસ્તી ધર્મના લોકો દ્વારા ધર્માંતરણ કરવા હેતુ આવતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા અટકાવવામાં આવ્યા હતા અને સમગ્ર મામલો ખુલ્લો પાડ્યો હતો। આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા ચોકબજાર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી। સમગ્ર દેશમાં પછાત વર્ગના લોકોને ચોક્કસ ધર્મના લોકો દ્વારા બ્રેઇન વોશ કરીને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે, જેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે। ત્યારે વધુ એક ઘટના સુરતના કતારગામ વિસ્તારમાં બનવા પામી હતી। સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ ત્રિલોક સોસાયટીમાં રહેતા મરાઠી પરિવારના સભ્યોને બ્રેઇન વોશ કરીને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે। ખ્રિસ્તી ધર્મ અપનાવવા કેટલાક લોકો રોજિંદા આ પરિવારની પાસે આવતા હતા, જે બાબતની જાણ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને થતા તાત્કાલિક કાર્યકરો બનાવ સ્થળે પહોંચી ગયા હતા અને જે લોકો ધર્માંતરણ કરવા પહોંચ્યા હતા તેમને અટકાવ્યા હતા। જોકે મરાઠી પરિવાર દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે આવું કોઈ કામ અહીં કરવામાં આવ્યું ન હતું અને અમે માત્ર પ્રાર્થના કરી રહ્યા હતા। જોકે ઘટના સ્થળેથી બાઇબલ ગ્રંથ પણ મળી આવ્યો હતો અને આસપાસના લોકોએ જણાવ્યું હતું અહીં આ પ્રવૃત્તિ છેલ્લા કેટલાય દિવસોથી થઈ રહી છે। જોકે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જ્યાં તાત્કાલિક ધોરણે ચોકબજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તમામ લોકોને પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે। સરસાણા ઇન્ટરનેશનલ ટ્રેડ એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે સરદારધામ દ્વારા પ્રેરિત ત્રિદિવસીય ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું આયોજન કરાયું હતું। 3 દિવસમાં આ કાર્યક્રમમાં 7 લાખથી વધુ શહેરીજનોએ મુલાકાત લીધી હતી। સુરતના સરસાણા ટ્રેડ એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ત્રિદિવસીય ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટમાં પાટીદાર સમાજ જ નહીં પણ અલગ અલગ સમાજના લોકોને ભેગા કરવામાં આવ્યા હતા। સરદાર ધામ બનવાથી 2026 સુધીમાં 10,000 વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રમાં સફળતા અપાવી સમાજમાં આગળ વધારવા પહેલ કરવામાં આવી હતી। આ કાર્યક્રમનો હેતુ સમાજમાં જવાબદારીઓ નિભાવવા બાબતનો હતો। આ ગ્લોબલ સમિટના 3 દિવસમાં સુરતના 7 લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી છે। રવિવારે પાટીદાર ગ્લોબલ સમિટનું ખૂબ જ સફળતાપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં મહિલાઓને પણ સ્ટોલ આપીને પગભર થવા માટે તક આપવામાં આવી હતી।
पाटीदार ग्लोबल समिट ने कारण नवो धंधो शुरू करने मांगता युवाओं माटे नवी दिशा पण खुली छे। बीजी तरफ आ समिट में 2000 जेटली अलग अलग प्रोडक्ट रजू करवामां आवी हती, तेमज 3000 स्क्वेर मीटर में समग्र प्रदर्शन नु आयोजन करवामां आव्युं हतुं। सूरत शहर उपरांत समग्र राज्य में पाटीदार ग्लोबल समिट में लोग उमटी पड़ा था। समाचारों में समय थयो छे हाल एक विराम नो। રંગલા, ઓ રંગલા, બોલ ને રંગલી રે રંગલી। આ સાહેબ એમ કે છે કે ભારતને કોંગ્રેસ મુક્ત કરીને જ જંપીશ। હા, પણ કોંગ્રેસ મુક્ત ભારત કરવા જતા કોંગ્રેસ યુક્ત ભાપ થઈ ગયું એનું શું? અરે અરે અરે, ઈ કેવી રીતે તો કે રંગલા? જો આ આવળિયા આવ્યા, બાવળિયા આવ્યા, બાપુડિયા આવ્યા, બધા કોંગ્રેસમાંથી જ ભાપ આવ્યા ને। ઈ વાત હાચી હો? તઈ શું, હવે કોંગ્રેસ યુક્ત ભાપ, બીજું શું? સત્તા સુંદરી માં તો આવું જ થાય, નેતા નેતીનું કદી કુળ ન જોવાય, ટેકાના ભાવે નેતા ખરીદાય, પ્રજા બિચારી ઉલ્લુ બની જાય, તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ, વિરામ બાદ આગળ વધીએ સમાચારોમાં। સુરતમાં શ્રમિક દિવસ પર યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના નેતા હાર્દિક પટેલે સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા। એટલું જ નહીં, આગામી સમયમાં સુરતના 2-4 લાખ શ્રમિકોને એકઠા કરી સંમેલન કરવા પણ તેમણે આહવાન કર્યું છે। વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી સહિતની પાર્ટીઓ પ્રચારમાં લાગી ગઈ છે, જે અંતર્ગત હાર્દિક પટેલ સુરત પહોંચ્યા હતા, જ્યાં ભાજપને લલકારતા કહ્યું હતું કે કોંગ્રેસ કોઈ ખતમ થઈ ગયેલી પાર્ટી નથી કે ખતમ થવાની નથી। સાથે પાટીદાર સમિટમાં પીએમ મોદીના નિવેદન બાબતે કહ્યું હતું કે જ્યારે જ્યારે દેશને જરૂર પડશે, પાટીદાર સમાજનો દીકરો હાથમાં તિરંગો ઝંડો લઈને ઊભો રહેશે। વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે, તેમ રાજકીય માહોલ ગરમાતો જોવા મળી રહ્યો છે। થોડા દિવસો અગાઉ હાર્દિક પટેલના પિતાની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસના નેતાઓને પડતા મૂકીને હાર્દિકે ભાજપના નેતાઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ હાલ હાર્દિકનું ભાજપ પ્રત્યેનું વલણ બદલાયેલું જોવા મળી રહ્યું છે। આવનારા દિવસોમાં હાર્દિક પટેલ કઈ પાર્ટી તરફ વળશે તેવો પણ એક સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે, કેમ કે ખોડલધામવાળા નરેશ પટેલના રાજકારણમાં પ્રવેશવાને લઈને અટકળો ચાલુ થયા બાદ હાર્દિક પટેલ પણ કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાય જશે એવી વાતો વહેતી થઈ હતી। હાલમાં તમામ રાજકીય પક્ષોની નજર આગામી દિવસોમાં ગુજરાતમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીઓ પર છે અને તેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। હાર્દિક પટેલને ભાજપમાં લઈ જઈને પાટીદારોને રાજી કરવા માટેના પ્રયાસો પણ થઈ રહ્યા હોવાનું કહેવાય છે, પરંતુ ગતરોજ સુરતના મહેમાન બનેલા હાર્દિક પટેલે આપેલા નિવેદનથી ફરી વખત કોંગ્રેસ અને ભાજપના નેતાઓ નવેસરથી વિચારતા થઈ ગયા છે। સુરતના વરાછા વિસ્તારમાં એક બાળકી પોલીસને મળતા પોલીસ દ્વારા બાળકીના માતા પિતાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા બાળકીના માતા પિતાની શોધ કરીને તેને સોંપવામાં આવતા પોલીસ મથકમાં હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા। સુરત શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી નાની બાળકીઓ પર હત્યા અને બળાત્કારના બનાવો બની રહ્યા છે,
જેને લઈને સુરત પોલીસ સતર્ક બની ગઈ છે અને આવા બનાવો રોકવા માટે પોલીસ સતત મહેનત કરી રહી છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એક 3 વર્ષીય બાળકી ગુમ થઈ હતી, જેમાં બાળકી રમતા રમતા ઘર પાસેથી ચાલી ગઈ હતી, જ્યાં બાળકી એકલી હોવાથી સ્થાનિક લોકોએ વરાછા પોલીસને જાણ કરી હતી, જેમાં પોલીસ દ્વારા બાળકીનો કબજો મેળવીને તેમના માતા પિતાની શોધખોળ હાથ ધરી હતી અને બાળકીનો ફોટો પાડી વરાછાના વિવિધ વિસ્તારમાં શોધખોળ કરવામાં આવી હતી, જ્યાં પોલીસના જવાનો દ્વારા શાકભાજી માર્કેટમાં તપાસ કરતા બાળકીના માતા પિતાની ભાળ મળી હતી, જેને લઈને બાળકીના માતા પિતાને લઈને વરાછા પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં બાળકી તેમની માતાને જોઈને જ રડવા લાગી હતી અને માતા પણ ભાવુક બની ગઈ હતી અને પોલીસ મથકમાં હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. જોકે હાલ જે બાળકીઓ સાથે ઘટનાઓ બની રહી છે, જેને લઈને વરાછા પોલીસ દ્વારા સતર્કતા દાખવીને બાળકીનું માતા પિતા સાથે મિલન કરાવ્યું હતું. સુરત શહેર જિલ્લામાં કોરોનાની ત્રીજી લહેર કાબૂમાં આવી ગઈ હોય તેવું હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે. વિતેલા 24 કલાકમાં સિટી અને જિલ્લામાં એક પણ કેસ નોંધાયો નથી. હોસ્પિટલ કોરોના દર્દીથી ખાલી થઈ ગઈ છે. છેલ્લા 53 દિવસથી એક પણ દર્દીનું કોરોનાને કારણે મોત થયું નથી. સુરત શહેરમાં અત્યાર સુધીમાં કુલ 2,05,016 લોકો કોરોનાની ઝપેટમાં આવી ચૂક્યા છે. કુલ 2,240 લોકોના મોત થયા છે, જ્યારે 2 લાખથી વધુ લોકો કોરોનાને માત આપી ચૂક્યા છે. હાલ શહેર જિલ્લામાં 3 એક્ટિવ કેસ છે. ડિસ્ચાર્જનો આંકડો 2 લાખને પાર પહોંચ્યો છે. કોરોનાના કેસ ઘટવાની સાથે સાથે કોરોના મુક્ત થતા દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. 3 લહેરમાં કોરોનાગ્રસ્ત થયેલા લોકોમાંથી 2,27,073 લોકોએ કોરોનાને હરાવીને સ્વસ્થ થયા છે, જેમાંથી જિલ્લાના 42,261 લોકોનો સમાવેશ થાય છે. હાલ કોવિડ પોઝિટિવ રેટ માત્ર 0.00% જ છે. જાન્યુઆરીમાં કોરોનાના કેસ પીક પર હતા ત્યારે પોઝિટિવિટી રેટ 15% પહોંચી ગયો હતો. છેલ્લા દિવસોમાં પોઝિટિવિટી રેટ ઘટીને 0.00% થઈ ગયો છે. ત્રીજી લહેરમાં કોરોના પીક પર હતો ત્યારે રોજ 3,000થી વધુ કેસો સામે આવી રહ્યા હતા. જોકે હવે કેસની સંખ્યા શૂન્ય થઈ ગઈ હોવાથી લોકોએ પણ રાહતનો દમ લીધો છે. સુરત તેમજ જિલ્લામાં જનજીવન સામાન્ય જોવા મળી રહ્યું છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. આ વખતે BA સેમેસ્ટર 4ના પુસ્તકમાં આદિવાસી સમાજ માટે અયોગ્ય ભાષાનો પ્રયોગ થવાને કારણે વિરોધ સર્જાયો છે. સાથે જ આદિવાસી સમાજ દ્વારા આ મામલે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, તેમજ જવાબદારો સામે પગલાં ભરવાની માંગણી કરવામાં આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના BA સેમેસ્ટર 4ના પુસ્તકમાં એઇડ્સ થવા માટે જવાબદાર કારણો અંગેની માહિતી આપતા લેખમાં આદિવાસી સમાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુસ્તકમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આદિવાસી સમાજની મહિલાઓ વેશ્યાવૃત્તિ સાથે વધારે પ્રમાણમાં જોડાયેલી હોય છે. આ બાબતે આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી વ્યાપી છે અને તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજ દ્વારા આ પ્રકારનું અભદ્ર લખાણ કરનારી વ્યક્તિ અને તેને છાપનારા પ્રકાશન ગૃહ સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આદિવાસી સમાજે સુરત પોલીસ કમિશનરને આ અંગે આવેદન પાઠવીને જવાબદારો સામે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવા રજૂઆત કરી છે, તેમજ જે કોઈ વ્યક્તિ આના માટે જવાબદાર હોય તેને માફી માંગવાથી નહીં ચાલે, પરંતુ તેને જેલ હવાલે કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. મારું નામ રોશની પટેલ છે. હું સમસ્ત આદિવાસી સમાજમાંથી આવેલ છું. અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે R જમનાદાસ કંપનીના પુસ્તકમાં એવું લખેલ છે કે એઇડ્સ ફેલાવાનું મુખ્ય કારણ વેશ્યાવૃત્તિ છે અને જેમાં આદિવાસી સમાજની મહિલાઓ જોડાયેલી છે. જે વાણી સ્વાતંત્ર્યનો એમણે ખોટો ઉપયોગ કર્યો છે, લેખન સ્વાતંત્ર્યનો ખોટો ઉપયોગ કર્યો છે અને અમારા સમાજની બદનામી કરી છે, અને એ એક ભૂલ નથી, અપરાધ છે. તેથી એની માફી નહીં, સજા જ હોઈ શકે. એટલે એટ્રોસિટી એક્ટ હેઠળ જે પણ કાનૂની કાર્યવાહી હોય એમાં એમની ધરપકડ કરીને લાયસન્સ રદ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર સુધી જઈશું, ધરણા કરીશું, અને જો ત્યાં પણ નહીં થાય તો અમે દિલ્હી સુધી જઈશું. જય આદિવાસી, જય જોહાર. આદિવાસી વિસ્તાર એવા ખેરગામમાં કેટલાક પૂજાપો વેચતા વેપારીઓએ લોકોને ગેરમાર્ગે દોરવા માટે ગેરકાયદેસર રીતે વન્યજીવોના મૃત અવશેષોની વેચાણ કરતા હોવાની બાતમી GSPCAની ટીમને મળતા 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. GSPCA ટીમને છેલ્લા કેટલાય સમયથી માહિતી મળી હતી કે નવસારી જિલ્લાના ખેરગામ વિસ્તારમાં
પૂજાપાની દુકાનમાં બ્લેક કોરલ તેમજ વન્યજીવોના અવશેષોનું વેચાણ થઈ રહ્યું છે. આ માહિતીની ખરાઈ કરતાં માહિતી સાચી માલુમ પડતાં જીએસપીસીએની ટીમે વનરક્ષક સાથે સંકલન કરી વન વિભાગના સ્ટાફ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ખેરગામની બે દુકાનોમાં છાપો મારતા મોટા પ્રમાણમાં બ્લેક કોરલ નંગ 990, સાહુડીના કાંટા નંગ 441, હાથાજોડી, જંગલી ભૂંડના દાંત, મોરપીંચ સહિત વન્યજીવોનું મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી સાઈ ભક્તિ ભંડારના માલિકનું નામ હિતેશભાઈ ભરતભાઈ રાણા અને આશાપુરા ભક્તિ ભંડારના માલિક અરવિંદ તોપનદશ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ વન્યજીવ અધિનિયમ 1972ની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તેઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના જામીન નામંજૂર કરતા બંને આરોપીઓને નવસારી જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. ગુજરાત ગૌરવ દિવસ તથા વિશ્વ નૃત્ય દિવસ નિમિત્તે તાલ ગ્રુપ દ્વારા એક અદ્ભુત ગરબાનો પ્રોગ્રામ નવસારીના દાંડી ખાતે ઐતિહાસિક રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક ખાતે યોજવામાં આવ્યો હતો. 1 મે એટલે ગુજરાત સ્થાપના દિવસ. આ દિવસે રાજ્યમાં અનેક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આ દિવસની ઉજવણીના ભાગરૂપે દાંડી સ્થિત નમક સત્યાગ્રહ સ્મારક ખાતે તાલ ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલ ગ્રુપ દ્વારા પ્રસ્તુત થનારા સુંદર કાર્યક્રમમાં ICCR ગુજરાત અને ગુજરાત ટુરિઝમના સપોર્ટથી રમણીય પ્રસ્તુતિ યોજાઈ હતી. તાલ ગ્રુપના ફાઉન્ડર અને ડિરેક્ટર કૃતિકા શાહના નેતૃત્વ હેઠળ ફક્ત મહિલાઓ થકી બનેલી સંસ્થા તાલ ગ્રુપની આ પ્રકારની સિદ્ધિ સુરત માટે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવી હતી. ભારત દેશના સુપ્રસિદ્ધ ગરબાને અનેક દેશોમાં પ્રમોટ કરવામાં અનેકવિધ ક્ષેત્રે તાલ ગ્રુપ સતત અગ્રેસર રીતે કામ કરે છે. આ ગુજરાતના સુપ્રસિદ્ધ ગરબા સાથે કેટલીક ભાવનાઓ જોડાયેલી છે અને આ ગરબાને વિશ્વના અનેક દેશોમાં પ્રમોટ કરવા માટે તાલ ગ્રુપ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત.